नमस्कार विद्यार्थी मित्रों, हूँ पटेल जागृति। आज आ वीडियो में आप सबनु स्वागत करू छु। मित्रों, आज आप आंकड़ाशास्त्र में प्रकरण बे सुरेख सहसंबंध के जेमा आपणे अगाउ सहसंबंधनी रीतो विषे समजूती मेळवी हती के सहसंबंध मेळवा माटेनी त्रण रीत छे। एक विकीर्ण आकृतिनी रीत, काल क्रिएशननी गुणन प्रघातनी रीत अने स्पीयरमेननी क्रमांक सहसंबंधकनी रीत। तो एमांथी आपणे आजे विकीर्ण आकृतिनी रीत विषे समजूती मेळवीशुं। विकीर्ण आकृतिनी रीत तो के बे संबंधित चलो वच्चेना सहसंबंधना स्वरूपनी आकृति द्वारा रजूआत माटेनी आ रीत छे। आ जे विकीर्ण आकृतिनी रीत छे ए विकीर्ण आकृतिनी रीतमां बे संबंधित चलो वच्चेनो जे सहसंबंध छे ए सहसंबंधने आकृति द्वारा रजू करवामां आवे छे। आकृति उपरथी आपणे कही शकीशुं के एमनी वच्चे केवो सहसंबंध छे। आ रीत द्वारा थोड़ा घणा अंशे बे चलो वच्चेना सहसंबंधनी घनिष्ठतानो ख्याल आवे छे। आ रीत द्वारा थोड़ा घणा अंशे जे घनिष्ठता छे ए घनिष्ठताना मापनो थोड़ा घणा अंशे ख्याल आवे छे, एनो मतलब के चोक्कस ख्याल आवतो नथी। तो मित्रों, विकीर्ण आकृतिनी आ एक मर्यादा बनशे के आ रीत द्वारा बे चलो वच्चेनो जे के पण सहसंबंध छे ए बे चलो वच्चेना सहसंबंधनो चोक्कस ख्याल आपणे मेळवी शकता नथी। ख्याल आवे छे पण थोड़ा घणा अंशे ज ख्याल आवे छे, एटले तमने एमसीक्यू मां पण आ पूछाई सके, एनी मर्यादा पण आ थई सके, एमसीक्यू मां पण पूछाई सके के कई रीतमां बे चलो वच्चेना सहसंबंधनी घनिष्ठतानो ख्याल मळतो नथी, चोक्कस ख्याल मळतो नथी। तो के विकीर्ण आकृतिनी रीतमां आवो तमने एमसीक्यू पूछाई शके। हवे विकीर्ण आकृतिनी रीत एटले शुं, एनी व्याख्या आपी होय, प्रश्न पूछाय विकीर्ण आकृतिनी रीत एटले शुं। तो चल एक्स नी किंमत ने एक्स अक्ष पर अहीं तमे जोई शको छो एक्स अक्ष अने वाय अक्ष। चल एक्स नी किंमत ने एक्स अक्ष पर अने चल वाय नी किंमत ने वाय अक्ष पर, आलेख पत्र पर एन बिंदुए एक्स वन वाय वन एक्स टू वाय टू ए रीतना एक्स एन वाय एन आ रीते बिंदुओ आलेखता जे आकृति मळे छे तेने विकीर्ण आकृतिनी रीत कहेवामां आवे छे। अहींया जोई शको छो तमे एक्स अक्ष अने वाय अक्ष, तो के एक्स वन एक्स टू एक्स एन ए आपणे एक्स अक्ष पर दर्शावीशुं, वाय वन वाय टू वाय एन ए आपणे वाय पर दर्शावीशुं, अने आ रीते बिंदુઓ આલેખતા જે કંઈ પણ અહીંયા આકૃતિની રચના થશે તે આકૃતિ એટલે વિકીર્ણ આકૃતિ। એટલે કે વિકીર્ણ આકૃતિમાં एक्स अक्ष अने वाय अक्ष ए बेनी जोड़युक्त किंमतो आपेली हशे अने ए जोड़युक्त किंमतो वडे आपणे एने आकृति पर दर्शावानुं छे। हवे आ जे रीत छे ए रीत उपरथी आपणे विकीर्ण आकृतिमां केवा सहसंबंध छे, धन सहसंबंध छे, ऋण सहसंबंध छे, आंशिक छे, संपूर्ण छे वगैरेनी माहिती मेळवानी छे। मित्रो, आपणे सहसंबंधना बे प्रकार जोईए, धन सहसंबंध अने ऋण सहसंबंध। હવે વિકીર્ણ આકૃતિ દ્વારા બે ચલ વચ્ચેનો જે સંબંધ છે એ સંબંધ સહસંબંધના સ્વરૂપ અને ઘનિષ્ઠતા એ કઈ કઈ રીતે હોઈ શકે તેનો આપણે ખ્યાલ મેળવવાનો છે। તો એમાં પહેલા જોઈશું આપણે સંપૂર્ણ ધન સહસંબંધ। અહીંયા એક આકૃતિ દર્શાવેલ છે એક્સ અક્ષ વાય અક્ષ અને એના આધારે એક્સ અક્ષના જે કંઈ પણ બિંદુઓ છે એ એક્સ અક્ષ પર દર્શાવેલ છે અને વાય અક્ષના જે કંઈ પણ બિંદુઓ છે એ વાય અક્ષ પર દર્શાવેલ છે। તો એના આધારે તમે જોઈ શકો છો કે એક સીધી રેખામાં સુરેખા મળે છે। તો આ રીતની જ્યારે આકૃતિ હશે વિકીર્ણ આકૃતિ ત્યારે તેમની વચ્ચે કેવો સહસંબંધ કહેવાશે, તો કે તેમની વચ્ચે સંપૂર્ણ ધન સહસંબંધ છે એમ કહેવાશે। એની સમજૂતી આપી હોય તો કે બધા જ બિંદુ એક જ સુરેખા ઉપર હોય, તમે જોઈ શકો આ એક સુરેખા છે સીધી રેખા, તો બધા જ બિંદુઓ એક જ સુરેખા ઉપર આવેલા હોય, તે સુરેખા ડાબી બાજુથી જમણી બાજુ ઉપરની તરફ જતી હોય, ડાબી બાજુ થી જમણી બાજુ, ડાબી બાજુ થી જમણી બાજુ નીચેથી ઉપરની તરફ જતી હોય, તો તે બે ચલ એક્સ અને વાય, આ એક્સ અક્ષ અને આ વાય,
तो તે બે ચલ x અને y વચ્ચે સંપૂર્ણ સહસંબંધ છે એમ કહેવાય। અહીંયા તમે જોઈ શકો છો કે એક જ દિશામાં અને અચળ પ્રમાણમાં ફેરફાર થાય છે, જે કંઈ પણ ફેરફાર થાય છે એક જ દિશામાં જમણી બાજુથી ઉપરની તરફ એક જ દિશામાં ફેરફાર થતા જોવા મળે છે। તો જ્યારે આ રીતની વિકિરણ આકૃતિનું સ્વરૂપ હશે ત્યારે તેમની વચ્ચે સંપૂર્ણ ધન સહસંબંધ છે એમ કહેવાશે। મિત્રો संपूर्ण धन सहसंबंध एक उदाहरण आपणे જોઈએ। આ એક રકમ છે એના ઉપરથી વિકિરણ આકૃતિ તૈયાર કરેલ છે। ચલ x અને y વચ્ચે સુરેખ સંબંધ દર્શાવતું, સુરેખ સંબંધ એટલે એક સીધી રેખામાં સંબંધ દર્શાવતું સમીકરણ y બરાબર 1 + x ના છેદમાં 2 છે। x બરાબર 2 4 6 8 અને 10 एक्स अक्ष ना जेके पण बिंदुओ छे तमने आपी देवामां आव्या छे 2 4 6 8 અને 10 લઈ વિકિરણ આકૃતિ દોરી અને તેમના સહસંબંધનું અનુમાન કરો। તેમની વચ્ચે કેવો સહસંબંધ છે? સંપૂર્ણ ધન છે, સંપૂર્ણ ઋણ છે એનું અનુમાન કરવાનું છે। આપણે પહેલા સંપૂર્ણ ધન સહસંબંધની રીત લઈએ છે, એટલે એનું જ એક ઉદાહરણ મેં લીધું છે। તો એક્સ અક્ષ પરના જેકે પણ બિંદુઓ છે 2 4 6 8 અને 10 એ આપણને આપેલા છે। y માટે તમને એક સમીકરણ આપેલું છે, તો એ સમીકરણ પરથી આપણે y ની જે કિંમત છે, y ના જે બિંદુઓ છે મેળવવા પડશે। તો એ કઈ રીતે મેળવાશે? તો કે y નું સમીકરણ આપેલું છે y બરાબર 1 + x ના છેદમાં 2। તો અહીંયા x જે છે એ x ની જગ્યાએ તમને જે x ની કિંમતો આપેલી છે એ તમારે વારાફરતી મૂકીને y ની કિંમત મેળવવાની છે। જેમ કે પહેલા આપણે x ની કિંમત અહીંયા 2 લઈએ, तो के 1 + x ની જગ્યાએ 2 ના છેદમાં 2 એટલે 1, 1 + 1 એટલે y ની કિંમત મળશે આપણને 2। અહીંયા જોઈ શકો છો તમે x ની y જે છે જોડીયુક્ત કિંમત 2 અને 2। ત્યારબાદ સમીકરણમાં હવે x બરાબર આપણે કેટલા મૂકીશું? તો કે 4, 1 + 4 ના છેદમાં 2 બરાબર 2, 1 + 2 બરાબર 3 એટલે y ની કિંમત મળશે આપણને 3। એ જ રીતે x बराबर 6 મુકતા 1 + 6 ના છેદમાં 2 એટલે 3 થશે, 1 + 3 બરાબર 4। હવે y ની કિંમત મેળવવા માટે x બરાબર 8 મૂકીએ, તો કે 8 / 2 તો 4 થશે એટલે 1 + 4 બરાબર 5। હવે x ની કિંમત 10 લઈને y ની કિંમત મૂકીએ તો x 1 + 10 / 2 એટલે 5 થશે એટલે 1 + 5 એટલે 6। તો જ્યારે દાખલામાં x ની કિંમત આપેલી હોય અને y માટે સમીકરણ આપેલું હોય તો એ સમીકરણમાં x ની કિંમત મૂકતા આપણને y ની કિંમત મળશે। તો y ની કિંમત તમે જોઈ શકો છો અહીંયા જોડયુક્ત કિંમત લખી છે 2 2 4 માટે 3 6 માટે 4 મળે છે 8 માટે 5 અને 10 માટે 6। હવે આ x અક્ષના બિંદુ અને y અક્ષના બિંદુ આપણને મળી ગયા। હવે આપણે એને આકૃતિમાં દર્શાવીશું, તો કે x અક્ષ અને y અક્ષ અહીં આપણે પ્રમાણ માપ લઈને દર્શાવીશું। તો કે x અક્ષ પર આપણે પ્રમાણ માપ લઈએ છીએ 1 સેમી બરાબર 2 2 4 6 8 10 એ રીતે આપણે લીધું છે, અને y અક્ષ પર 1 સેમી બરાબર 1 1 2 3 4 5 6 એ રીતે લીધું છે। હવે આપણે આ કિંમતો દર્શાવતા જઈશું, જેમ કે x ની જે છે x અક્ષ ની કિંમત 2 ત્યારે y અક્ષ ની કિંમત પણ કેટલી છે 2, તો અહીંયા આપણે 2 અને 2 એ અહીંયા દર્શાવીશું। ત્યારબાદ 4 અને 3, તો x અક્ષ ની કિંમત 4 અને y અક્ષ પર 3 એટલે બિંદુ અહીંયા દર્શાવીશું। ત્યારબાદ 6 અને 4, તો કે x અક્ષ પર 6 અને y અક્ષ પર 4 તો એનું બિંદુ અહીંયા દર્શાવીશું। 8 અને 5, x અક્ષ પર 8 અને અહીંયા 5 તો અહીંયા દર્શાવીશું। 10 અને 6, તો કે x અક્ષ પર 10 અને y અક્ષ પર 6। તો આ રીતે વિકિરણ આકૃતિ તૈયાર થશે। એમાં તમે જોઈ શકો છો કે એક જ સુરેખા પર બધા બિંદુઓ આવેલા છે। આગળ આપણે ધન સહસંબંધ જે છે એના લક્ષણો જોયા કે જે સુરેખા છે ડાબી બાજુથી જમણી બાજુ ઉપરની તરફ જતી હોય અને બધા જ બિંદુઓ એક જ સુરેખા ઉપર આવેલા હોય અને જે ફેરફાર થાય છે એક જ દિશામાં અચળ પ્રમાણમાં થતો હોય તો તેને સંપૂર્ણ ધન સહસંબંધ કહેવાય છે। તો આપણે
જે સંપૂર્ણ ધન સહસંબંધની વ્યાખ્યા કે સમજૂતિ મેળવેલી તે પ્રમાણે તમે જોઈ શકો છો કે વિકેના આકૃતિનો જે સંબંધ છે એ સંબંધ આના ઉપરથી જોઈ શકીએ છીએ કે અહીંયા કેવો છે તો કે સંપૂર્ણ ધન સહસંબંધ છે તો આ રીતે તમને રકમ આપેલી હોય એના ઉપરથી તમારે નક્કી કરવાનું છે કે કેવો સહસંબંધ છે અહીંયા તમને સહસંબંધનું અનુમાન કરો કીધું સહસંબંધનું અનુમાન કરો એટલે કે કેવો સહસંબંધ છે તો એના લક્ષણો પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે x અને y એ બે ચલ વચ્ચે સંપૂર્ણ ધન સહસંબંધ છે તો મિત્રો આવા બીજા ઉદાહરણ તમને આપવામાં આવશે તો એ તમારે તમારી રીતે આ ઉદાહરણ જોઈને ગણવાના રહેશે આભાર